हेलो स्टूडेंट, गुड आफ्टरनून। आज अपने जीके विषय का प्रकरण 9 और इन मिताक्षरों पार्ट 2 जो हमें आपने अगाउ अपने आ बधु लखी तो लीधु छे, पण आपने क्वेश्चन आंसर प्रश्न जवाब नहीं लख्या, बराबर छे? तो आज आपने प्रश्न जवाब समझीशू और लखीशू, बराबर। हवे आ छे तमारे एक शब्द में जवाब लखवाना छे, तो एमा छे पहेलू छे सीआईडी नु पूरू नाम शू छे। तो सीआईडी तमे बधा जुओ छो ने टीवी पर, तो एक सीआईडी, पण आपणे सीआईडी जो या सीआईडी जो छे सीआईडी जो छे उ करिए, पण आपणे सीआईडी नु पूरू नाम खबर छे तो के क्रिमिनल इन्वेस्टिगेशन डिपार्टमेंट। ठीक छे, बधा मोठे કરીને જોવો। आरबीआई બીજો પ્રશ્ન છે, आरबीआई નું પૂરું નામ લખો। તો હવે आरबीआई છે એ આપણા ભારત દેશની બહુ મોટી બેંક છે, આપણા ભારત દેશની મુખ્ય બેંક છે। એ જે પૈસાની જે બેંક હોય ને, બધી બેંકમાં પૈસા જ હોય, પણ આ બેંકમાં પૈસા બને એવું કહેવાય, એટલે પૈસાની બેંક કહેવાય। आरबीआई નું પૂરું નામ લખો, તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા। आर यानी रिजर्व, बी यानी बैंक ऑफ, आई यानी इंडिया, रिजर्व बैंक ऑफ इंडिया। नंबर 3, स्टेट बैंक ऑफ इंडिया નું ટૂંકું નામ લખો। હવે આમાં ઉલટું પૂછ્યું છે તમને, તો એ પણ તમારે સમજવાનું છે, એટલે તમારે આખા નામ પણ યાદ રાખવાના અને ટૂંકા નામ પણ યાદ રાખવાના। હવે આમાં તમને આખું નામ પૂછ્યું છે, હવે આનું તમારે ટૂંકું નામ કરવાનું છે, તો તમને કરતા આવડવું જોઈએ, બરાબર। तो स्टेट बैंक ऑफ इंडिया નું ટૂંકું નામ શું છે? તો સ્ટેટ એટલે એસ, બેંક એટલે બી, અને ઇન્ડિયા એટલે આર, એસ બી આર। તમે બધા એસબીઆઈ માં જાઓ છો ને મમ્મી પપ્પા સાથે, કોઈનું એકાઉન્ટ ખોલેલું હોય એસબીઆઈ માં, બરાબર। યુનેસ્કો નંબર 4, પ્રશ્ન નંબર 4, યુએનઈએસસીઓ યુનેસ્કો નું પૂરું નામ શું છે? तो यू आने यानी यूनाइटेड, ए यानी नेशनल, ई यानी एजुकेशनल, एस यानी साइंटिफिक एंड सी यानी कल्चरल, ओ यानी ऑर्गेनाइजेशन। यूनेस्को એટલે યુનાઇટેડ નેશનલ એજ્યુકેશનલ સાયન્ટિફિક એન્ડ કલ્ચરલ ઓર્ગેનાઇઝેશન। ઠીક છે, આ થોડું મોટું છે એટલે વ્યવસ્થિત રીતે યાદ રાખજો, માં પરીક્ષામાં પૂછાઈ દી ખરા। પ્રશ્ન નંબર 5, બ્રિટિશ બ્રોડકાસ્ટિંગ કોર્પોરેશન, બ્રિટિશ બ્રોડકાસ્ટિંગ કોર્પોરેશન નું ટૂંકું નામ લખો। જો અહીંયા પણ તમને એસબીઆઈ નું ટૂંકું નામ પૂછ્યું હતું, હવે અહીં પણ તમને ટૂંકું નામ પૂછ્યું છે કે બ્રિટિશ બ્રોડકાસ્ટિંગ કોર્પોરેશન નું ટૂંકું નામ શું થાય? તો બ્રિટિશ એટલે બી, બ્રોડકાસ્ટિંગ એટલે બી પરિવાર, અને કોર્પોરેશન એટલે સી, બીબીસી। ઠીક છે, હવે એમપી નું પૂરું નામ શું છે? હવે એમપી આવે એટલે તમને રાજ્ય નામ યાદ આવી જાય, મધ્યપ્રદેશ, પણ અહીંયા આપણે મધ્યપ્રદેશ નું નથી પૂછ્યું માં, એટલે એ તમે બરાબર યાદ રાખજો। એમપી એટલે એમ યાને મેમ્બર, અને પી યાને પાર્લામેન્ટ, મેમ્બર ઓફ પાર્લામેન્ટ। નંબર 7, જીકે નું પૂરું નામ શું છે? આપણે જીકે વિષય તો બહુ ભણીએ છીએ, રોજ અઠવાડિયામાં 2 દિવસ, પણ જીકે નું પૂરું નામ કેટલાને ખબર છે? કોઈને ખબર નથી હોતું, બરાબર ને? તો જીકે નું પૂરું નામ છે જી એટલે જનરલ, કે એટલે નોલેજ, નોલેજ એટલે જ્ઞાન, બરાબર। જીકે એટલે જનરલ નોલેજ, એટલે કે જનરલ નોલેજ એટલે સામાન્ય સામાન્ય જ્ઞાન જાણવા જેવું, બરાબર। એ એમનું પૂરું નામ લખો, એ એમ, એ યાને એન્ટી, એમ યાને મરેડિયા, એન્ટી મરેડિયા। રાત્રે 12 વાગ્યા પછીથી બપોરે 12 વાગ્યા સુધીનો જે સમય હોય તેને એએમ તરીકે ઓળખાય છે, બરાબર। આપણે મોબાઈલમાં જોઈએ જ છે, તો આપણે સવારે મોબાઈલમાં જોશું ત્યારે ઘડિયાળમાં લખ્યું હશે ને 9:10 થઈ, બરાબર। તો 9:10 થાય ત્યારે એએમ લખ્યું હશે બાજુમાં નાનકડા અક્ષરથી, એ જોજો તમે। અને એના પછીનો પ્રશ્ન છે પીએમ નું પૂરું નામ લખો, તો પીએમ એટલે અહીંયા પણ તમને પીએમ આપ્યું છે, પીએમ, સોરી અહીંયા નથી આપ્યું, એએમબી છે, બરાબર છે, અહીંયા પી, ઓકે આ પીએમ છે। પીએમ નું પૂરું નામ લખો, તો પી યાને પોસ્ટ, એમ યાને મરેડિયમ, પોસ્ટ મરેડિયમ, એ
એટલે બપોરે 12 વાગ્યાથી 12 વાગ્યાથી એટલે કે 12 વાગીને 1 મિનિટ થઈ હોય ત્યારથી પીએમ લાગી જાય તો રાત્રે 12 વાગ્યા સુધી પીએમ હોય બરાબર એને પોસ્ટ મેરિડિયન કહેવાય ISRO ઇસરો નું પૂરું નામ લખો આ ઇસરો છે એ સ્પેસ ની એક સંસ્થા છે જે વિક્રમ સારાભાઈએ સ્થાપના કરી છે ઇસરોની અને તે અત્યારે અમદાવાદમાં છે ઘણા છોકરાઓએ જોયું છે બરાબર આ ઇસરો છે તો તમે ન જોયું હોય તો ફરીવાર અમદાવાદ જાઓ ત્યારે જોજો ઇસરોનું પૂરું નામ લખો તો આઈ યાને ઇન્ડિયન એસ યાને સ્પેસ આર યાને રિસર્ચ અને ઓ યાને ઓર્ગેનાઇઝેશન ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન હવે નંબર 11 એટીએમ નું પૂરું નામ શું થાય તો એટીએમ માં આપણે મમ્મી પપ્પા સાથે પૈસા ઉપાડવા જઈએ જ છીએ પણ આપણે એટીએમ માંથી પૈસા લીધા પૈસા ઉપાડ્યા એવું કરીએ છે પણ આપણે એટીએમ નું પૂરું નામ ખબર હોય છે નથી ખબર હોતી તો એ યાને ઓટોમેટિક ટી યાને ટેલર અને એમ યાને મશીન ઓટોમેટિક ટેલર મશીન નંબર 12 બીએસએફ નું પૂરું નામ લખો તો બી યાને બોર્ડર એસ યાને સિક્યુરિટી અને એફ યાને ફોર્સ બોર્ડર સિક્યુરિટી ફોર્સ નંબર 13 સીઆરપીએફ નું પૂરું નામ શું છે આપણે જ્યારે બહુ વરસાદ પડે ત્યારે ટીવી માં બધે ન્યૂઝ આવે કે સીઆરપીએફ ના જવાનો બચાવ કામગીરી માટે તૈયાર છે રેડી છે એને પોતાની બધી તૈયારી કરી લીધી છે એવું સાંભળીએ છીએ પણ આપણને સીઆરપીએફ નું ફૂલ ફોર્મ ખબર નથી હોતી તો સી યાને સેન્ટ્રલ આર યાને રિઝર્વ પી યાને પોલીસ એફ યાને ફોર્સ સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ નંબર 14 સીએનજી નું પૂરું નામ લખો આપણે સીએનજી ગાડીમાં ગેસ પુરાવીએ છીએ ને એ સીએનજી સીએનજી નું પૂરું નામ સી યાને કોમ્પ્રેસ એન યાને નેચરલ જી એટલે ગેસ કોમ્પ્રેસ નેચરલ ગેસ બરાબર હવે અહીંયાથી આ ઇસરો છે ને ત્યાંથી મેં તમને આગળના પાર્ટ 1 માં મેં તમને લખીને નથી મોકલ્યું પણ તમે પાર્ટ 1 માં પણ લખી લેજો ઇસરો થી અને ક્વેશ્ચન આન્સર માં તો હું તમને પીડીએફ મોકલું જ છું બરાબર તો એમાં તો તમને લખાયેલું જ આવશે એટલે એ પ્રમાણે તમે લખી લેજો પણ તમને પાર્ટ 1 માં લખેલું નથી ને તો પાર્ટ 1 માં તમે 10 નંબર થી તો 14 નંબર સુધી એ 5 તમારે લખવાના છે બરાબર છે અહીંયા આપણું આ ચેપ્ટર અહીંયા પૂરું થાય છે ફરી મળશું આવતા વિડીયોમાં આવતા નવા ચેપ્ટર સાથે ત્યાં સુધી આવજો